લેક્ચરમાં આપણે ઉદાહરણ 6, 7 અને ડેવિસન ગરમરના પ્રયોગનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ ઉદાહરણ 6. એક કણ ઇલેક્ટ્રોનની ઝડપ કરતાં 3 ગણી ઝડપે ગતિ કરે છે. કણ અને ઇલેક્ટ્રોનની ડી બ્રોગલી તરંગલંબાઈનો ગુણોત્તર 1.813 × 10⁻⁴ છે. તો કણનું દ્રવ્યમાન શોધો અને તે કણ કયો હશે તે પણ ઓળખો. અહીં ઇલેક્ટ્રોનનું દળ નથી આપ્યું, પણ આપણે યાદ રાખવાનું છે 9.11 × 10⁻31 કિલોગ્રામ. હવે સૂત્ર મૂકી અને આપણે ગણતરી કરીએ. બધા માહિતી જોઈ લે. કણનો વેગ છે ઇલેક્ટ્રોનના વેગ કરતાં 3 ગણો છે. કણની તરંગ લંબાઈ છે ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ કરતાં 1.813 × 10⁻⁴ ગણી છે. હવે લેમ્બડાનું એક સૂત્ર આપણે જાણીએ છીએ, લેમ્બડા બરાબર h/p. ત્યાં p એટલે વેગમાન એટલે દળ ગુણ્યા વેગ આપણે લઈ શકીએ. હવે અહીં દળને સૂત્રનો કરતા બનાવવામાં આવે તો લેમ્બડાની જગ્યાએ દળ આવી જાય. લેમ્બડા છે v સાથે ગુણાકારમાં આવે એટલે m બરાબર h/v ગુણ્યા લેમ્બડા. આ સૂત્ર આપણે કોણ માટે લખ્યું છે, એવી જ રીતે ઇલેક્ટ્રોન માટે લખવું હોય તો દળ છે ઇલેક્ટ્રોનનું થઈ જાય, તરંગ લંબાઈ છે એ ઇલેક્ટ્રોનની થઈ જાય. હવે આ બે સમીકરણનો ગુણોત્તર લેવામાં આવે તો m/me બરાબર h/h ઉડી જાય એટલે 1/v × લેમ્બડા ના છેદમાં 1/1/ve × લેમ્બડા. અહીં છેદનો છેદ અંશમાં જાય એ સિદ્ધાંત અનુસાર ve લેમ્બડા એ અંશમાં આવશે અને આ v લેમ્બડા છે છેદમાં આવશે, એટલે કે m/me બરાબર ve લેમ્બડા e/v લેમ્બડા. હવે આપણી પાસે બધી કિંમતો છે, v ની કિંમત છે, લેમ્બડાની કિંમત છે અને ઇલેક્ટ્રોનનું દળ છે એ આપણે યાદ રાખ્યું છે 9.11 × 10⁻31. તો આ કિંમતો છે એ આપણે સૂત્રમાં મૂકી દઈએ. એમ એટલે કણનું દળ જે આપણે શોધવાનું છે. ઇલેક્ટ્રોનનું દળ 9.11 × 10⁻31. કણનો વેગ 3v જેટલો છે અને એની તરંગ લંબાઈ 1.813 × 10⁻⁴ લેમ્બડા e જેટલી છે. લેમ્બડા e કેન્સલ, ve કેન્સલ એટલે 1/3 ગુણ્યા 1.818 × 10⁻⁴ હોય છે. હવે આ 9.11 × 10⁻31 બરાબરની સામેની બાજુ જાય તો અંશમાં આવે એટલે 9.11 × 10⁻31 ના છેદમાં 3 ગુણ્યા 1.813 × 10⁻⁴. સાદુરૂપ આપો તો જવાબ આવે એમ બરાબર 1.675 × 10⁻27 કિલોગ્રામ. ટૂંકમાં આ જે દળ મળ્યું એ ન્યુટ્રોન કે પ્રોટોનના દળ જેટલું મળે છે. હવે 7મા ઉદાહરણની રકમ જોઈ લઈ. 100 વોલ્ટ ના વિદ્યુત સ્થિતિમાનના તફાવત વડે પ્રવેગિત થયેલા ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી ડી બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હશે? આ તરંગ લંબાઈ આપણે શોધવાની છે. સૌ પ્રથમ માહિતી આપી છે જોઈ લઈએ. એક વખત 100 વોલ્ટ આપ્યા છે તરંગ લંબાઈ શોધવાની છે. તો આપણી પાસે મૂળભૂત સૂત્ર છે લેમ્બડા બરાબર h/p અથવા h/mv પણ લખી શકાય, પણ આ સૂત્રમાં આપણે p ની કિંમત મૂકી હતી અગાઉ ડી બ્રોગલીનું સૂત્ર થયેલું એના પછીના ટોપિકમાં, કે ગતિ ઉર્જા છે વિદ્યુત ક્ષેત્રના કારણે વોલ્ટેજના કારણે મળતી એ p²/2m જેટલી થાય છે. એની પરથી આપણે p નું સૂત્ર મેળવ્યું હતું, p બરાબર √2m ev. પછી h m e ની કિંમત મૂકી અને સાદુરૂપ આપીને આ સૂત્ર આપણે મેળવ્યું હતું લેમ્બડા બરાબર 1.227/√p. અથવા તો તમે સીધું આ સૂત્ર યાદ રાખો તો પણ ચાલશે. આ સૂત્રમાં માત્ર આપણે v ની કિંમત મૂકવાની છે. 100 વર્ગમૂળ નીકળે એટલે 10 થઈ જાય એટલે 1.227 છે તો 7 વખાઈ દો, રાઉન્ડ ઓફ કરો તો તગડો થઈ જાય 1.23/10. હવે એક વસ્તુ યાદ રાખવાનું છે, આ સૂત્ર છે એની અંદર લેમ્બડા જે જવાબ આવે એ નેનોમીટરમાં આવે તો ઓટોમેટિક આનો એકમ નેનોમીટર થઈ જાય. એટલે 1.30 × 10 કરો તો લેમ્બડા બરાબર 0.123 નેનોમીટર.
હવે આપણે ડેવિસન અને ગરમરે જે ઇલેક્ટ્રોનના વિવર્તનનો પ્રયોગ કર્યો હતો તે સમજી લઈ. એના માટે સૌપ્રથમ આકૃતિ યાદ રાખવાની કે ડેવિસન અને ગરમરે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સાધનોની ગોઠવણી કરી હતી. આકૃતિની અંદર આ એક નિર્વાત કરેલી એટલે કે શૂન્યાવકાશ કરેલી ચેમ્બર છે. એની અંદર નિકલનો ટુકડો છે એ ટાર્ગેટ તરીકે રાખ્યો, લક્ષ્ય તરીકે ઇલેક્ટ્રોન છે એની સાથે અથડાવવાનો છે. ઇલેક્ટ્રોન ક્યાંથી આવશે તો કે ઇલેક્ટ્રોન ગન, આ જે છે ઇલેક્ટ્રોન ગન છે. ઇલેક્ટ્રોન ગનની અંદર એક બેટરી હોય ને એક ફિલામેન્ટ હોય. આ ફિલામેન્ટ છે એ ટંગસ્ટનનો બનેલો હોય અને બેટરી છે ને એને લો ટેન્શન બેટરી કહેવાય, એટલે કે ઓછા વિદ્યુત દબાણવાળી બેટરી. આવી બેટરીને કારણે જ્યારે ફિલામેન્ટમાંથી પ્રવાહ પસાર થાય ત્યારે એ ગરમ થાય ને એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. આવા ઉત્સર્જિત થયેલા ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરવા માટે એનોડની વ્યવસ્થા કરેલી હોય, પ્રવેગક એનોડ કહેવાય. અને આ એનોડ સાથે પણ બેટરી જોડેલી હોય, પણ આ બેટરી છે એને હાઈ ટેન્શન બેટરી કહેવાય. હાઈ ટેન્શન બેટરી એટલે ઊંચા વોલ્ટેજ વાળી બેટરી. આ બે બેટરીનો તફાવત તમારે યાદ રાખવાનો છે, લો ટેન્શન બેટરી અને હાઈ ટેન્શન બેટરી. હવે જ્યારે લો ટેન્શન બેટરી વડે ફિલામેન્ટને ગરમ કરી અને ઇલેક્ટ્રોનની કિરણાવલી ઉત્પન્ન કરવામાં આવે, અંગ્રેજીમાં એને ઇલેક્ટ્રોન બીમ કહેવાય. તો આ ઇલેક્ટ્રોનની કિરણાવલી છે એ ગતિ કરી અને નિકલના ટુકડા સાથે અથડાય છે અને જુદી જુદી દિશામાં પ્રકીર્ણન પામે છે. અહીં કોઈ પણ એક થીટા જેટલો ખૂણો બનાવતી દિશામાં પ્રકીર્ણન પામતા ઇલેક્ટ્રોનને દર્શાવેલું છે. હવે આ ઇલેક્ટ્રોન છે એને ડિટેક્ટ કરવા માટે એક ફરી શકે એવું કલેક્ટર અથવા તો ડિટેક્ટર છે એની વ્યવસ્થા કરેલી હોય અને એ ડિટેક્ટર સાથે એક ગેલ્વેનોમીટર જોડેલું હોય. એટલે જ્યારે ચેમ્બરની અંદર ઇલેક્ટ્રોન પ્રવેશશે ત્યારે ગેલ્વેનોમીટરમાં પ્રવાહ નોંધાશે અને એ પ્રવાહ ઉપરથી આપણે કેટલું ઇલેક્ટ્રોન બીમની તીવ્રતા છે એ માપી શકીએ. આમ જુદા જુદા ખૂણે કેટલી તીવ્રતાવાળું ઇલેક્ટ્રોનનું બીમ છે એ પ્રકીર્ણન થયું એ આપણે જાણી શકીએ છીએ. ડેવિસન અને ગરમરનો પ્રયોગ. ડેવિસન અને ગરમરના પ્રયોગમાં એક ઇલેક્ટ્રોન ગનના ફિલામેન્ટ પર બેરિયમ ઓક્સાઇડનું પડ ચડાવેલું હોય છે. આ ફિલામેન્ટને નીચા વીજ દબાણ વાળા પાવર સપ્લાય એટલે કે લો ટેન્શન બેટરી સાથે જોડવામાં આવે છે, જેના વડે પ્રવાહ પસાર કરવાથી ફિલામેન્ટ ગરમ થાય છે, ગરમ કરવામાં આવે છે. એને કારણે ફિલામેન્ટમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય. ફિલામેન્ટમાંથી ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરવા ઊંચા વીજ દબાણવાળા પાવર સપ્લાય એટલે કે હાઈ ટેન્શન પાવર સપ્લાયનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે પ્રાપ્ત થતી કિરણાવલી એટલે કે ઇલેક્ટ્રોન બીમ ને નિકલના સ્ફટિકની સપાટી પર આપાત કરવામાં આવે છે. સ્ફટિકના પરમાણુને કારણે જુદી જુદી દિશામાં ઇલેક્ટ્રોન છે સ્ફટિકના પરમાણુ સાથે અથડાય અને એને કારણે જુદી જુદી દિશામાં પ્રકીર્ણન પામે. આ જુદી જુદી દિશામાં પ્રકીર્ણન પામતા ઇલેક્ટ્રોન બીમની તીવ્રતા માપવા માટે ઇલેક્ટ્રોન ડિટેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઇલેક્ટ્રોન બીમની તીવ્રતા ઇલેક્ટ્રોન ડિટેક્ટર વડે માપવામાં આવે છે. આપણે હમણાં ચર્ચા કરીએ રીતે કઈ રીતે માપવામાં આવે તો ઇલેક્ટ્રોન ડિટેક્ટર સાથે એક ગેલ્વેનોમીટર જોડેલું હોય એટલે ઇલેક્ટ્રોન છે ડિટેક્ટરમાં શોષાય અને એને કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય જે ગેલ્વેનોમીટરમાં આપણે જોઈ શકીએ અને એને કારણે ઇલેક્ટ્રોન બીમની તીવ્રતા આપણને ખબર પડે છે. આ પ્રયોગ છે જુદા જુદા 44 વોલ્ટેજથી લઈ અને 68 વોલ્ટેજ સુધીના પ્રવેગક વોલ્ટેજ બદલીને પ્રયોગ કરવામાં આવ્યો હતો. એટલે કે પ્રયોગ કરવા માટે જુદા જુદા અવલોકન માટેના વોલ્ટેજ લીધા. શરૂઆત 44 વોલ્ટથી કરી છે 68 વોલ્ટ સુધી પ્રયોગ કર્યો હતો. તેમાંથી આપણે એક અવલોકન માત્ર જોવાનું છે. આ પ્રયોગ દરમિયાન 54 વોલ્ટ જેટલા પ્રવેગક વોલ્ટેજ અને 50 અંશ પ્રકીર્ણન કોણ એટલે કે થીટાથી 50 અંશ હોય ત્યારે એ માટે પ્રકીર્ણન પામતા ઇલેક્ટ્રોન પરથી દ્રવ્ય તરંગોની તરંગ લંબાઈ મેળવવામાં આવી હતી. ઇલેક્ટ્રોન પરથી દ્રવ્ય તરંગોની તરંગ લંબાઈ મેળવવામાં આવી હતી 0.185
65 નેનોમીટર જેટલી મળી હતી. હવે જો અહીં બે રીતે આપણે તરંગ લંબાઈ મેળવી શકીએ છીએ. એક આ જે ડેવિસન ગર્મનો પ્રયોગ છે એ પ્રયોગની અંદર જે તરંગ લંબાઈ મળે છે અને એક બીજું સૂત્રનો ઉપયોગ કરીને. તો આપણે ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ અગાઉ સૂત્રનો ઉપયોગ કરીને મેળવી હતી. હવે આ પ્રાયોગિક રીતે મેળવીએ છીએ. તો પ્રાયોગિક રીતે લેમ્બડા બરાબર હમણાં આગળ દાખલો ગણ્યો હતો એ રીતે સૂત્રની અંદર જ આવે છે 1.227/V. તો Vની કિંમત આપણે જે અત્યારે પ્રેક્ટિકલ કરી છે એમાં 54 વોલ્ટ રાખવાના છે, એટલે Vની જગ્યાએ 54 વોલ્ટ. અને આ જે જવાબ આવે છે, આ સૂત્ર છે એ જવાબ નેનોમીટરમાં આપે છે એવું આપણે યાદ રાખવું છે. એટલે 1.227/√54 નેનોમીટર. એનું સાદુરૂપ આપો તો 0.167 નેનોમીટર મળે છે. તો જે હકીકતમાં ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ છે એ સૈદ્ધાંતિક રીતે મળે છે એટલી જ આપણને પ્રેક્ટિકલમાં મળી. એટલે આમ ડેવિસન ગર્મનના પ્રયોગ ઉપરથી ઇલેક્ટ્રોન સાથે તરંગ લંબાઈ સંકળાયેલી છે એવું સાબિત થયું. એટલે કે ઇલેક્ટ્રોન તરંગ સ્વરૂપે વર્તે છે. આ રીતે ડેવિસન ગર્મનનો પ્રયોગ ઇલેક્ટ્રોનના તરંગ સ્વરૂપ અને ડી બ્રોગલીના સમીકરણને સ્પષ્ટ રીતે અનુમોદન આપે છે. અહીં પાઠ પૂરો થાય છે. આ પાઠમાં આવેલા સૂત્રો છે એ કંઠસ્થ કરી લેજો. એના ઉપર આધારિત દાખલા પછી આપણે ગણીશું.